मैम तमारो माइक ऑफ थई गयो। એની સાથે એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર લગાડેલા હોય તો કેમ થાય બેટા? હા મિસ, બોલો તમે, બોલો એ લગાડું। એક્સ અને વાય શું મિસ? આપણે 105 ના આવ્યો તે પાયડા 3 × 5 × 7 બરાબર, પછી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર હોય તો હા મિસ, તમે કયો એ લગાડું? કોસ તો ખરા, એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર લગાડો બેટા, એના અવયવ લગાડો સાથે એક્સ પછી વાય, એક્સ ગુણ્યા એક્સ અને વાય ગુણ્યા વાય। વેરી ગુડ, સરસ, ચલો બરાબર છે। હવે આવી રીતે આપણે દ્વિપદી ગોતો તો બેટા, કોઈ પણ પેલા બોલો તો દ્વિપદી ના આપણે ભાગ પાડો, પણ પેલા દ્વિપદી તમે રકમ સાથે, જો તમને દાખલા ગણતા આવડે છે પણ જાતે રકમ બનાવતા પણ આપણે શીખીએ છીએ, બરાબર ને? દ્વિપદી બોલ તો કોઈ પણ આવી જેમાં કઈક કોમન નીકળતું હોય એવી સંખ્યા। ચલો બોલો તો એવી એકાદી રકમ બોલો, સકીના, સમા। મિસ બોલું, નિદા ચલો બેટા નિદા, હા બોલો ને બેટા। 9 એનો સ્ક્વેર b ગુણ્યા 8 એનો સ્ક્વેર c। 1 મિનિટ બેટા, 9 એનો સ્ક્વેર b। 1 મિનિટ, હવે બેટા તમે સ્ક્રીન બંધ કરી દો, મારી સ્ક્રીન, આપણે એમાં એમાં વર્કઆઉટ કરીએ, કેમ કે બે પદીમાં થોડુંક બધાને સમજતા વાર લાગશે, એટલે એમાં હું જાતે વર્ક કરતી જાઉં તો તમને વધારે ઈઝી, કેમ કે મારું પ્રેઝન્ટેશન બનેલું હોય એમ મિસ તમારો અવાજ કોટ થાય છે, એક જ નહીં નથી દરેક આવ્યો છે મારો, નહીં થાય છે। ઓકે, આપણે એક પદી જોઈએ બનાવે મિક્સ અવાજ નથી આવતો, છે બેટા ઓન છે બેટા, હેલો હેલો, આવ્યો કપાઈ કપાઈ ને આવે છે હજી। આવી દ્વિપદી ગોતો તો બેટા, આવી દ્વિપદી ગોતો બેટા, ચલો હા ગર્લ્સ, આવે છે અવાજ, આવ્યો બેટા? હા મિસ, હા ચલો આવી એક દ્વિપદી બોલો બેટા, બોલો તો બેટા આવી એક દ્વિપદી। ઓકે ચલો કઈ વાંધો નહીં, ચલો આના એક અવયવ પાડો, ચલો આમાંથી એક સંખ્યાના અવયવ પાડીને બતાવો કોણ કરાવે છે, મિસ નિદા કરો, નિદા ને બેટા, બીજા કોઈ, ચલો કરાવો
આમાંથી કઈ કઈ પદાવલી લઈને આવ્યો પાડતા શીખડાવશો? ચલો તો બેટા, બીજી ગર્લ્સ ચલો, ઝેનબ, સકીના, ચલો અબજાણી, જવાબ આપો બેટા મને. ચલો આ લ્યો તો 6p-12q. ચાલો આમાંથી શું કોમન નીકળશે બેટા? આ તો વેસ્ટ તમે કરાવી દીધેલી છે. હા હા વાંધો નહીં બેટા, આપણે ફરીથી એનું રિવિઝન જ કરીએ છીએ. ચલો બેટા, આમાંથી શું કોમન નીકળશે અબજાણી? છ ચલો અને 12 ને પી અને ક્યુ. હા, છ છ 12 નીકળશે બરાબર. એટલે અહીંયા વધશે શું આપણી પાસે? પી માઇનસ 12 ના અવયવ પાડીએ તો શું થાય? 6 દુને 12 થાય, એટલે 6 બે કોમન ક્યુ. વાયા ગયા અહીંયા. 2 ક્યુ. ઓકે, વેરી ગુડ. તો આ આપણે સેના અવયવ પાડ્યા બેટા? આ અવયવ સેના પાડ્યા? દ્વિપદી. દ્વિપદી, દ્વિપદી ના અવયવ પાડ્યા બરાબર. ચાલો તો આ પાંચે પાંચ ના અવયવ પાડતા આવડે બેટા? જો હું આ શું કામ હા સતત રિવાઇઝ કરાવું છું કે જ્યાં સુધી દ્વિપદી ના અવયવ નહીં પાડતા આવડે ત્યાં સુધી ત્રિપદી કે બહુપદી ના આવડે જ નહીં ને. એટલે પેલા આપણો બેઝ ક્લિયર થઈ જશે તો જ આગળ જઈ શકાશે બેટા. આ બધા જ દાખલા મેં કાલે મૂક્યા હતા. ચાલો તો આમાંથી કયો દાખલો કરાવો છો મને? 12મો દાખલો કરાવો તો. ચલો તો કોણ કરાવે છે? 5x² વત્તા 15, શું કોમન કાઢશું મિસ્કોલ આમાંથી? ના, નિદા નહીં, નિદા નહીં, પછી પેલા બીજાને ટ્રાય કરવા દે બેટા, નહીં તો પછી નિદા તો કરાવશે જ. ચલો કોણ કરાવે છે? ચલો જેનબ, શું કોમન નીકળે એવું લાગે છે બેટા? અહીંયા જો તો 15 અને 5માં જેનબ. માઇક ઓન કરો બેટા. ચલો ગર્લ્સ, તમારે જવાબ જ ન દેવો હોય તો ખાલી હું નિદા સાથે ભણી લઉં બેટા. સમા, સના, સના. ચલો બેટા માઇક ઓન કરો. મેળા, સના છે કે નહીં નિદા? આ બધા બધા છે તે મિસ. ચલો હવે મને કયો બેટા, શું કોમન કાઢું આમાંથી? શું કોમન શું કાઢું બેટા? આના 5 × 1 અને અહીંયા 5 તેરી 15, તો શું કોમન નીકળશે? જો તો ગર્લ્સ 5 5. ઓકે, અહીંયાથી 5 કોમન વયા જશે તો વધશે શું બેટા? એટલે x×1. કે x². ઓકે, પ્લસ ની નિશાની. આ 5 તેરી 15 માંથી 5 કોમન આવી ગયા તો વધ્યા કેટલા? 3 3 3. 3. ઓકે, તો આ શું છે? એક જ સ્ટેપ નો દાખલો છે અને આવો એક માર્ક્સ જવા દેવાય નહીં બેટા. ખબર છે આ એક સ્ટેપ નો દાખલો છે તો આવા આવા રકમ માંથી દાખલાના માર્ક્સ જવા દેવાય નહીં બરાબર. ઓકે ચલો, પછી આપણે આ બહુપદીના અવયવો પણ જોયા હતા. જોયા હતા કે આની બબ્બે પેર બનાવતા હતા, ચાર પેર છે આપણી પાસે અને એની બબ્બેની પેર. ફરીથી આપણે આ દાખલો મને કોણ સમજાવે છે નિદા સિવાય? આવી બે પેર બનાવી છે, હવે શું કર્યું છે? ગણેલો તૈયાર છે, ખાલી સમજાવવાનું છે. ચલો તો કોણ ટ્રાય કરે છે? સના, સમા, વૈષ્ણવી કોણ છે બેટા? અબજાણી, ગોવાણી, કેટલી ગર્લ્સ છે? કુરેશી, જેનાબ. ચલો ચલો બેટા, તમારામાંથી કોણ સમજાવે છે? મી શું આપ જાણી સમજાવું? સમજાવો ચલો બેટા. આ જે ચલો પેલા રકમ લખેલી છે એને હા, વેરી પેલા ગુડ. એની અંદર થી જે પેલા બે બધું સમાન નીકળતું હોય ને એ પેલા ગોતીને કાઉન્ટ્સમાં લખવાનું. એટલે પેલા તો આપણની પાસે બહુપદીમાં 4 પદ આપેલા છે. સૌથી પહેલા શું હશે? આપણે રકમ કેમ ક્લેરિફાય કરશું? તો કે પહેલા આપણી પાસે આવા 4 પદ આવશે,
બરાબર. પછી એમાંથી બબ્બેની પેર બનાવવાની, પહેલા આપણે સીધી ટ્રાય કરવાની આવી બબ્બેની પેર બનાવવાની, બરાબર. ચલો બેની પેર બનાવી, પછી ચલો પછી શું કર્યું, બેની પેર બનાવી, પછી આપણે જે મોલા દ્વિપદીના અવયવ પાડીએ છીએ ને, આવા દ્વિપદીના અવયવ, એમ દ્વિપદીના અવયવ પાડવાના. એટલે હવે આપણે એમ વિચારવાનું કે મારી પાસે 4ab + 6ac આવું એક જ સંખ્યા છે, પેલા એમ વિચારી લ્યો મગજમાં. ચલો એના અવયવ પાડો, તો ધારો કે આ આપણી પાસે દ્વિપદીય એક જ છે અને મારે એના અવયવ પાડવા છે, તો હું શું કરીશ? 4ab + 6ac. ચલો બેટા, શું કરશું અબજાણી? બેમાં એ તો કોમન જ છે ને અબજાણી, માઇક ઓન કરો બેટા. પછી 4 અને 6 માં કોમન હોય એવી કઈ સંખ્યા છે? 2 2 4 અને 2 3 6. જો અહીંયા જોવું હોય તો આપણે જોઈએ કે 4ab + 6ac. જો આના અવયવ પાડવા હોય તો આમ પણ તમે પાડી શકો અલગથી તમારી બુકમાં. 2 × 3 × a × c, બરાબર. હવે બે માં સમાન હોય એવું કયું કયું પદ છે એને ઉપાડી લ્યો. બે કયું સમાન પદ છે? એ 2 અને a, અહીંયા પણ 2 અને a, બરાબર ને. તો 2a કોમન લઈ લીધા. પછી અહીંયા વધ્યું શું? 2 અને b, 2b + અહીંયા શું વધ્યું? 3 અને c, સી સી. ઓકે, તો આવી રીતે દ્વિપદીના અવયવ પાડતા આવડે કે ન આવડે બેટા? આ સમજાણો? હામી તમે ધારો કે એમ માની લ્યો કે આ એક તમારી દ્વિપદી છે, બરાબર. ઓકે, તો તમે આ દ્વિપદીના એક અવયવ પાડી લીધા. પછી હવે અહીંયા જો હવે તમારી પાસે બીજું પદ કયું છે? 2bx અને 3cx. તો બંનેમાં કોમન હોય એવો માત્ર એક્સ જ છે, જો છે. તો હામી અહીંયાથી એક્સ લઈ લીધો. મિસ પેલા એક્સ ને કાઉન્ટ્સ ની બહાર કાઢીને પછી 2b + 3c મૂકી દેવાનું. હા, પછી હવે આવા જેવા જ્યારે ચાર પદ હોય ત્યારે તમારે યાદ રાખવાનું કે તમને જે બ્રેકેટમાં પદ મળશે ને, એ બંનેમાં કોમન હોવું જ જોઈએ. મળશે જ કોમન, પણ તમારે કોમન હશે તો જ તમારે આગળ કામ થશે, નહીતર નહીં થાય બેટા, બરાબર. એટલે બંનેમાં પદ છે નિશાની સહિત સમાન હોવું જરૂરી છે. 2b + 3c, જો બંનેમાં સમાન આવે છે 2b + 3c, હા મિસ. તો ઈ જે કોમન છે એ પદને સામાન્ય લઈ લ્યો, એટલે લઈ લીધું. હવે અહીંયા તમારી પાસે શું વધ્યા? 2a, અને અહીંયા શું વધ્યું? એક્સ. એક્સ તો 2a + x, બરાબર. હવે જે આ જે આપણે પ્રોસેસ કરી ને, એ તમે એક ચેપ્ટર ભણી ગયા ને, એની ઓપોઝિટ પ્રોસેસ થઈ. કયું ચેપ્ટર હતું યાદ છે ગર્લ્સ તમને? આપણે એક પદીનો એક પદી સાથે ગુણાકાર, એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર, દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર, પછી દ્વિપદીનો ત્રિપદી સાથે ગુણાકાર, એ ચેપ્ટર ભણી ગયા હતા. તો હવે તમે અહીંયા જે જવાબ આવ્યો એ જોવો, તો આ કે આ કોનો કોની સાથેનો ગુણાકાર છે જોવો. તો ત્રિપદીનો ત્રિપદી સાથે હવે એ ઓપોઝિટ પ્રક્રિયા થઈ. પેલા એલામાં શું કરતા હતા આપણે? તો કે 2a ને 2b + 3c સાથે ને x ને આની સાથે મલ્ટીપ્લાય કરતા હતા. આ ઉલટી પ્રોસેસ છે છે ઓલામાં શું થતું હતું? આવો ગુણાકાર આપતા હતા અને આપણે આવા ચાર પદ મેળવતા હતા. જ્યારે અહીંયા શું બન્યું? તો કે આવા ચાર પદ આવ્યા હતા અને આપણે એ બે વચ્ચેનો ગુણાકાર મેળવ્યો. સેમ ઉલટી પ્રોસેસ થાય છે અહીંયા, દેખાય છે. કયું ચેપ્ટર હતું એ? એક પદીનો એક પદી સાથે ગુણાકાર, એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર. નવમું ચેપ્ટર.
નવમુક્તેતર એટલે બેઝિક નિત્ય સમો વિસ્તરણ અને અવયવીકરણ બે એકબીજાની ઓપોઝિટ, બધા જ દાખલા ઓપોઝિટ આવશે. તમને હું એક એક દાખલા એ સમજાવીશ. આપણે હમણાં જે દ્વિપદીના ઓલા કર્યા ને અવયવ પેડા, એમાં પણ તમે જુઓ આ દાખલો છે, હું અહીંયા કરું છું બરાબર. 2x² + 6 બે કોમન છે એટલે x² + 3. તો આ આ શું થયો, એક પદીનો કોની સાથેનો ગુણાકાર છે? આ બે છે, એક પદી છે, દ્વિપદી સાથે, એક પદીનો દ્વિપદી સાથેનો ગુણાકાર બરાબર. આ શું છે, એક પદીનો દ્વિપદી સાથેનો ગુણાકાર છે. એની ઉલટી પ્રોસેસ, આને આની સાથે ગુણાતા એટલે આપણી પાસે શું આવ્યું હતું, 2x² અને આને આની સાથે ગુણો એટલે 6. ઓલામાં આવી રકમ આપતા હતા અને આપણે આ જવાબ લાવતા હતા. અહીંયા ઉલટું છે, આ રકમ આપે છે અને જવાબ આ આવે છે. યાદ કરજો, આજે તમે ટેક્સ્ટબુકની અંદર 9th ચેપ્ટર અને 14th ચેપ્ટર બેયને સાથે લઈને બેસજો અને તમે એના દાખલા મેચ કરવાની કોશિશ કરજો. જો બેટા તમે જાતે આ પ્રોસેસ જેટલી જ કરશો ને એટલું જે તમને સમજાશે ને એટલું મિસના સમજાવવાથી નહીં સમજાય. બે વસ્તુને કમ્પેર કરજો, આ છે એક પદીનો દ્વિપદી સાથેનો ગુણાકાર છે અને અહીંયા જે આપણે કરી એ પ્રોસેસ કઈ છે, આ કઈ પ્રોસેસ કરી, તો કે દ્વિપદીનો દ્વિપદી સાથેનો ગુણાકાર. હવે આગળ આપણે હજી જોઈએ. જો ઓલામાં શું થતું હતું, આવો જવાબ. હા બેટા મને એક દાખલો બોલો, કયો બોલો, રકમ બોલો, ચાલો આપણે કરીએ. ઓકે ઓકે, ચલો હવે તમે આ બેની ને આ બેની પેર બનાવી હશે એવું કર્યું હતું. હા મિસ કર્યું, પણ આપણે એવું નથી કરવું. તમે એક કામ કરો, એક્સ વાય અને 3y વાળી પેર બનાવો. આ પેર ગોઠવવાનું છે ને એ હજી મેં તમને શીખડાવ્યું નહોતું, હવે હું કરાવી દઉં. જ્યારે આવું કોમન પેર ન મળતી હોય ને કે કઈ કોમન નથી નીકળતું, અહીંયાથી પણ કઈ કોમન નથી નીકળતું, તો એવા દાખલાઓ પોસિબલ ન થાય ત્યારે એના પદને આપણે જગ્યાનો બદલા અદલા બદલી કરી અને એકબીજા સાથે સેટિંગ કરવાની. તો અહીંયા વાળું પદ ને અહીંયા વાય વાળું પદ છે બરાબર, અને આ 6 અને 2 માંથી છે, તો એવા પદને સાથે લઈએ આપણે એક્સ વાય વત્તા 3y માઇનસ 2x - 6. આમ ગોઠવો પહેલા, શું કામ એમ ગોઠવા, એનું રીઝન કોણ કહેશે મને? કારણ કે એનું રીઝન કોણ કહેશે ને, એ સમાન છે, આમાંથી વાય કોમન નીકળશે અને આમાંથી બે કોમન નીકળી શકે એમ છે. બંને માંથી કાંક કોમન નીકળે એવું પદ એકબીજા સાથે ગોઠવવું પડે બરાબર. હવે તમે એમ કહો કે મિસ અમારે આ બે ને કોમન કાઢવા છે, તો પણ થઈ જશે બરાબર. કોઈ એમ કે મિસ આમ નથી ગોઠવવું, અમને એક મિનિટ આમ નથી ગોઠવવું, ચલો એક્સ અને એક્સ પદ હા પણ કાંક કોમન નીકળતું હોય એવું ગોઠવવું જોઈએ. જો હું તમને એ પણ શીખડાવું બેટા, કે એક્સ વાય માઇનસ 2x ગોઠવો અને પ્લસ 3y - 6 ગોઠવો બરાબર. હવે આમાંથી તમે એક્સ કોમન લ્યો તો અહીંયા શું આવશે, y - 2 આવશે. આમાંથી 3 × 2 = 6 એટલે 3 કોમન નીકળશે, 3 × 2 = 6 એટલે 3 વયા ગયા, તો વધ્યા કેટલા, 2. તો એક પદ આવશે y - 2 અને બીજું આવશે x + 3. આ બે ને શું કામ ન ગોઠવી શકાય, કારણ કે આ બંને માંથી કઈ કોમન નીકળતું નહોતું. બંને માં કાંક કોમન નીકળે એવું પદ હોય તો તમે એકબીજા સાથે સેટિંગ કરી શકશો. કરાવવું ફરીથી કે સમજાઈ ગયું? ફરીથી કરાવવાનું, બાકીની ગર્લ્સ ને ફરીથી કરાવવું. ઓકે ચલો, રકમ ફરીથી બોલશો તો બધું ઇરેઝ કરી નાખું બેટા.
आमिर। बोलो। ओके चलो हाँ बोलो। एक्स वाई एक्स माइनस वाई सिक्स माइनस आउजे थ्री। तूने हाँ माइनस टू पची एक्स, 2x+3y, टू एक्स प्लस थ्री प्लस वाई थ्री वाई। ओके हवे आ बे पदने तमे आम पहली नजरे जुओ तो આ બંને પદમાંથી કઈ કોમન નથી નીકળતું ને આ બંનેમાંથી પણ કંઈ જ કોમન નથી નીકળતું। બેમાંથી એટલીસ્ટ બેમાંથી એક પદમાંથી તો કઈક કોમન નીકળવું જરૂરી છે બરાબર। હવે આવું બને ત્યારે તમારે થોડુંક પદનું સેટિંગ કરવાનું। તો હવે અહીંયા એક્સ છે તો એક્સ વાળું પદ બીજે ક્યાંય છે એમ જોવાનું, તો છે કે નહીં બીજે ક્યાં છે? ટુ એક્સ સાથે છે એક્સ x। વાળું પદ બેટા? હા હા તો એક્સ વાય માઇનસ ટુ એક્સ લઈ લ્યો બરાબર। એટલે હવે આ બંનેમાંથી કંઈક કોમન નીકળે એવું પદ તમને મળી ગયું, મળી ગયું। હા બાકીની ગર્લ્સ સાંભળે છે કે નથી સાંભળતી, એને સમજાય છે કે નથી સમજાતું ગર્લ્સ? ઓકે પછી લઈએ આપણે થ્રી વાય અને આ અચળ પદ માઇનસ સિક્સ। ઓકે બેટા ચલો હા હવે બંનેમાં કઈ કોમન હોય એવો પદ શું છે? તો વા એક્સ આ બંનેમાં એક્સ। ઓકે તો વધ્યું શું? વાય વાય માઇનસ માઇનસ ટુ। ટુ એ હા 2y-2 ઓકે પ્લસ પછી આ બંને માંથી શું કોમન નીકળે છે જોઉં તો? બે। બે નીકળે છે જોઉં તો હા બરાબર। અહીંયા ત્રણ એકા ત્રણ ને અહીંયા ત્રણ દુ છ, તો બે માં હોય એવું પદ કયું છે? બે છે કે ત્રણ ત્રણ છે? ત્રણ। ઓકે હવે અહીંયાથી ત્રણ વયા ગયા એટલે વધ્યા શું? y-2 ફાઈવ વધે હા અને વાય y-2 માઇનસ ટુ જ મળવા જો। અહીંયા વાય માઇનસ ટુ મળ્યા ને એનો મતલબ એમ કે બીજા પદમાંથી પણ તમને જે બ્રેકેટ મળે છે એ વાય માઇનસ ટુ જ મળવો જોઈએ કમ્પલસરી, નહીતર પાછું તમારું સેટિંગ છે એ ખોટું છે એ પ્રૂવ થાય છે। આ વસ્તુ યાદ રાખવાની કે અહીંયા જે બ્રેકેટમાં તમને વાય માઇનસ ટુ મળે છે એવી જ સંખ્યા અહીંયા મળવી કમ્પલસરી છે। ઓકે હવે આ બંનેમાં કોમન શું છે? y-2 વાય માય અહીંયા વધ્યા કેટલા? એક્સ અને અહીંયા શું વધ્યું? પ્લસ થ્રી પ્લસ થ્રી। ઓકે આ દ્વિપદી સાથેનો ગુણાકાર જે તમે બેઝિક નીતિશ્રમમાં કરતા હતા અને એમાંથી તમને આ જવાબ મળતો હતો। અહીંયા તમે જવાબમાંથી આન્સર લેવા। ક્વેશ્ચન માંથી આન્સર ઓકે હા હા સોરી ક્વેશ્ચન માંથી આન્સર લેવા બરાબર, ક્લિયર બેટા? મિસ ઓકે હજી આપણે હજી પણ તમને મને એવું લાગે છે કે તમને આ દાખલાની હજી પણ આવા થોડાક દાખલાની પ્રેક્ટિસની જરૂર છે, આપણે કરીએ આ। ચલો હવે આ દાખલો જે આપણે કર્યો ને હમણાં, હા મિસ ઓકે ચલો હવે આમાંથી કરાવો મને પેલો દાખલો કોણ કરાવે છે? ચલો તો આનો જો આ દાખલો બે રીતે કરેલો છે જોયું, હા મિસ કોઈ નો કરે આનો વિચાર પેલો કરો હા બીજા કોઈને કરાવો છે બેટા? ચલો કેમ કે આપણી પાસે બહુ ટાઈમ લિમિટ બહુ ઓછી હોય છે, ચલો આ પેલો દાખલો કોઈને કરાવો છે? કોણ કરાવે છે? સરસ રીતે એમાં તો બધું ગોઠવાયેલું જ છે જો, બંનેમાંથી એક્સ કોમન નીકળે છે અહીંયા બંનેમાંથી એક કોમન નીકળે છે એટલે સેટ થયેલું જ છે। ચાલો કોણ કરાવે છે? ચલો સના સમા સમા બેઠા કરાવો તો। ચલો સમા ક્યાં વહી ગઈ જો તો બેટા, નિદા છે કે વહી ગઈ? હા મિસ એક મિનિટ કેટલી ગર્લ્સ? મતલબ ચલો કરાવો તો બેટા, શું કોમન? મિસ છે 17 તો કરાવો બેટા, ચલો 17-18 જણ છે મિસ કોઈ નથી કરાવતું
કેમ બાકીના બધાને શું પ્રોબ્લેમ છે ગર્લ્સ? બીજું કોણ કરાવે એવું છે? જોશો નિદા બેટા એમાં. હેલો, સના છે, મીન્સ યશસ્વી છે, અબજાણી યશસ્વી, છે. અબજાણી બેટા. ચલો ઝૈનબ છે, કુરેશી. ચલો કુરેશી, જૈનાબ, સાનિયા, ઝારા ને કઈ બેટા છો? તો આ બંને માંથી શું કોમન નીકળે છે? ચાલો તો એક્સ એક્સ. ઓકે, પછી વધ્યું શું? અહીંયાથી એક્સ, બે એક્સ છે અહીંયા. એક્સ સ્ક્વેર નો મતલબ, સ્ક્વેર હા, બે એક્સ નો મતલબ, એક્સ સ્ક્વેર નો મતલબ શું છે? આપણે બહાર કાઢ્યું, એક વચ્ચે ઓકે, એક એક્સ વધ્યા અહીંયાથી. આ એક્સ 12 વયા ગયા તો અહીંયા શું વધ્યું? વાય. ઓકે, એક્સ પ્લસ વાય. હવે અહીંયા તમારે એટલું યાદ રાખવાનું કે આ બ્રેકેટમાં તમને એક્સ પ્લસ વાય મળ્યા છે, તો અહીંયા જે બાકીનો બ્રેકેટ મળશે એમાં પણ તમને એક્સ પ્લસ વાય જ મળવા જોઈએ. ઓકે, જોઈએ હવે આપણે આગળ. આ બંનેમાંથી શું એવું આઠ કોમન, શું કોમન કાઢશું? જોઉં તે આઠ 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 કોમન કાઢીના કાઢીને કોઈ લઈ. હા, એક્સ પ્લસ વાય બરાબર. એ પદની ગોઠવણ એવી હશે કે તમને જે કોમન મળશે, જે બ્રેકેટમાં પદ મળશે, એ કેવું મળશે? સમાન જ મળશે. ઓકે ચલો, એટલે એક્સ પ્લસ વાય એમાંથી કોમન આવ્યા. પછી શું એટલે થયું? એક્સ પ્લસ એક્સ વાય પ્લસ અને બીજા માં એક્સ પ્લસ એઇટ. બરાબર ને? જો હવે આ દ્વિપદીનો દ્વિપદી સાથેનો ગુણાકાર, આનો ગુણાકાર. આની સાથે ગુણાકાર કરો ને એટલે તમને આ જ જવાબ મળે. કરી જોજો, તમને જે આન્સર મળે છે ને એને ક્વેશ્ચન બનાવી અને આન્સર ગોતજો, એટલે તમારું આ ક્વેશ્ચન છે ને એ ફરીથી પાછું મળી જશે. ઓકે ચાલો, હવે આ દાખલો કોણ કરાવે છે? સાવ સહેલા સહેલા દાખલા મોકલેલા છે નિદા સિવાય. મેં શું કરાવું સના? હા કરાવો બેટા. એક્સ પ્લસ બી એક્સ માઇનસ એ વાય માઇનસ બી વાય. ચાલો આમાંથી એક્સ કોમન છે ને આમાં વાય કોમન છે. એક મિનિટ, ચલો પેલા અહીંયા એક્સ કોમન લઈએ. આમાંથી એક્સ કોમન લઈએ એટલે અહીંયા શું વધે બેટા? અહીંયા એ એ પ્લસ પ્લસ એ પ્લસ બી. ઓકે, આ બંને માંથી શું કોમન આવશે? આ બંને માંથી વાય. વાય. પણ કેવો વાય કોમન આવશે મને એ કહો, કારણ કે આપણે અહીંયા એ અને બી બે પ્લસ જોવે છે, તો આ બે ને પ્લસ કરવા માટે આ વાય જે છે ને એને માઇનસ 12 કાઢી લઈએ. બરાબર, માઇનસ વાય 12 કાઢી લઈએ એટલે એ કેવો થઈ જશે? પ્લસ થઈ જશે. અને બી પણ કેવો થઈ જશે? પ્લસ થઈ જશે. પ્લસ બંને માંથી કેવો વાય 12 કાઢ્યો? માઇનસ વાય 12 કાઢ્યો. બરાબર, માઇનસ. જો પ્લસ તમે વાય 12 કાઢત તો માઇનસ એ ને માઇનસ બી આવત, પણ આપણને અહીંયા પદ કેવું જોવે છે? એ પ્લસ બી જોઈએ છે. ઓકે, એટલે કયો વાય બાય 12 કાઢ્યો? તો કે માઇનસ, પ્લસ નહીં. એક્સ માઇનસ વાય અને બંનેમાં કોમન હોય એવું પદ કયું છે? એ પ્લસ બી. બરાબર. ઓકે ચાલો, હવે આ દાખલો કોણ કરાવે છે? ઝેડ માઇનસ 7 પ્લસ 7 એક્સ વાય માઇનસ એક્સ વાય ઝેડ. મિસ હા બોલો બેટા. અબજાણી શકીના નું માઇક છે ને અનમ્યુટ નથી થતું, એટલે એ મેસેજ માં આન્સર આપશે એમ કીધું. ઓકે, બીજા કોઈને કરાવવું છે બેટા? ચાલો, બીજી કોઈ ગર્લ્સ મિસ સાથે કરાવડાવે છે ઓ બેટા? ચલો કોઈ ખરું. મિસ યશસ્વી ને સમા છે હવે.
યશસ્વી કરાવે છો બેટા? ચલો યશસ્વી, આ મારી પેર ગોઠવાયેલી છે. જો તમે એક 7 - z વાળી લ્યો અને બીજી 7xy - xyz. પેલું જે પદ છે એમાંથી તમને કઈ કોમન દેખાય છે? પેલા પદ માંથી કઈ કોમન નીકળતું હોય એવું? સેવન હા, માઇનસ ઝેડ માઇનસ સેવન માં કઈ કોમન નથી, પણ આ પદ જે છે ને એમાં તમને કઈ કોમન દેખાય છે? શું દેખાય છે સમાન બેટા? જો તો 7y1 નહીં, લખી છે એક્સ x અને વાય બે, એક્સ વાય દેખાય છે બરાબર ને? ઓકે, એક્સ વાય દેખાય છે તો વધે છે શું? 7 - z. તો અહીંયા પણ આપણે ઈ જ જોવે છે. જોવે છે. બહુ હવે જો કરીએ આપણે, 1 કોમન નીકાળીએ બરાબર, પછી 7z - 7 કરીએ, આમાંથી પ્લસ એક્સ વાય કોમન કાઢીએ, તો 7 - z. આ બે પદ એક જ ગણાશે બેટા? જો તો અહીંયા z - 7 છે અને અહીંયા 7 - z છે. આ બંને પદને ઇઝી છે. તમે સમાન ગણશો? એક ના, મિનિટ એક મિનિટ, ફરી જો. હું અહીંયાથી 1 કોમન કાંઈ જ નથી, એટલે z - 7 લખ્યા બેટા અહીંયા મેં. ઓકે, પ્લસ એક્સ વાય કોમન લઉં છું બરાબર, તો અહીંયા શું આવે છે? 7 - z. આ બંને પદ છે, મેં એવું કીધું હતું કે આ બંને કોમન હોવા જોઈએ, તો z - 7 અને 7 - z બે સમાન ગણાશે? નહીં મિસ. ચલો મને કહો તો બેટા. હા, નહીં ગણાય બરાબર ને? તો હવે શું કરશું? તો શું કરશું? તો શું કરશું બેટા? તો મિસ આપણે જે આ 7 - 7 માં જે બીજો પદ છે ને એને પેલા મૂકી દેવું, પેલા પદ ને બીજી સાઈડ મૂકી દેવું. તો એ 7 તો માઇનસ જ રહે ને બેટા. અહીંયાથી આપણે આ એક્સ વાય જે છે ને એને માઇનસ બાર કાઢી લઈએ. હવે ને આને માઇનસ બાર કાઢશું તો શું થશે ખબર છે? આ 7 છે ને એ માઇનસ થઈ જશે, અને આ ઝેડ છે ને એ પ્લસ થઈ જશે. હવે જો બે સેમ થઈ ગયું કે ઝેડ પ્લસ થઈ ગયો અને 7 માઇનસ થઈ ગયો, અહીંયા 7 માઇનસ થઈ ગયો અને ઝેડ પ્લસ થઈ ગયો. સમજણું નહીં મિસ. હા, ફરીથી કરાવું બેટા. જો એક જ મિનિટ હો બેટા. ચલો અહીંયા આપણને બે માં કોમન નથી મળતું, એ તમે જોયું ને કે બે માં કોમન નથી આવતું. તો આ પેલું પદ છે ને એને એમ નામ રેવા દીધું, 1 કોમન કાઢીને બરાબર. પછી અહીંયાથી જ્યારે આપણે આ 7 છે ને એ પ્લસ છે, પણ મારે કેવા જોવે છે? એ અહીંયા માઇનસ 7 માઇનસ, તો આ એક્સ વાય છે ને એને હું માઇનસ લઈ લઉં છું, એટલે આ 7 પણ કેવા થઈ જશે? માઇનસ માઇનસ થઈ જશે. આ એક્સ વાય માઇનસ લઈ લીધા, હવે માઇનસ લીધા એટલે બે માંથી માઇનસ જ લેવા પડે, તો આ ઝેડ માઇનસ હતું એ કેવું થઈ ગયું? પ્લસ. પ્લસ તો આવી ગયું ઝેડ પ્લસ આવી ગયા અને 7 માઇનસ આવી ગયા. આવી ગયા ને? જોઉં તો ઝેડ છે એ પ્લસ આવી ગયા અને 7 છે એ કેવા આવી ગયા? માઇનસ. તો અહીંયા ઝેડ પ્લસ છે ને 7 માઇનસ છે, એટલે નિશાની સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ રાખે છે 1 - xy અને -z. હવે આ હવે મને એમ છે કે આવા બહુપદીના અવયવ પાડવાના તમને ક્યાંય મુશ્કેલી આવશે નહીં, છતાં પણ અહીંયા મેં એના બધાના સોલ્યુશન આપેલા જ છે, તમે જોઈ લેજો. છતાં હજી ક્વેરી હોય તો તમે મને પૂછી શકો છો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે પૂર્ણ વર્ગ ત્રિપદી જોવાની છે. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં આપણે પૂર્ણ વર્ગ ત્રિપદી જોવી છે બરાબર. અહીંયા સુધીનું 14.3 સુધીના દાખલા છે. જે લોકોને નો સમજાય એ મને મેસેજ કરીને પણ પૂછી શકે છે. ટ્રાય કરજો,
તો બધાને આવડી જશે. બરાબર, ચલો ઘરે ટ્રાય કરજો, ટ્રાય કરશો, પ્રેક્ટિસ કરશો તો જ દાખલા આવડશે, નહીતર નહીં આવડે. ઓકે, બાય બાય બેટા. મિસ, બાય બાય મિસ, ટેક કેર.